હું માતા મેલડી. દીકરી છાની રહી જા. તે મને બોલાવી એટલે હું આવી છું. હું એક બોલું પછી બીજું બોલું નહીં ને મારું ભાંખેલું કોઈ દી ભોંય પડે ને. હું નનામી બાળકી. હું જ ખાંડોળી છરીવાળી માં મેલડી, બુટિયા બોકડાવાળી. દીકરી તે મને ઓળખી? હું વેડવા દેવી પૂજકની માં મેલડી. બુઢા બાબાએ મને તારી સાથે દાઈજામાં મોકલી હતી એટલે મારે આવવું પડ્યું. દીકરી તે મારા મેલડીના ફળાને ફળારૂપી સ્વરૂપને તે તારા ઓશિકા નીચે મૂક્યા છે. તારા ગાદલાની નીચે મને સંતાડી છે. દીકરી મને ત્યાંથી બહાર કાઢ. હું તો બોલે બંધાણી છું. તું જ્યાં રાખીશ ત્યાં રહીશ. તું જે ખવડાવીશ તે ખાઈશ. તું જેમ કહીશ તેમ કરી દઈશ. હે માતા મેલડી, મને માફ કરો. મેં બહુ મોટી ભૂલ કરી નાખી છે. તમારા ફળાને મેં ગાદલા નીચે મૂક્યા. માફ કરજો માડી, માફ કરજો. હું અલેણાની લેનારી માં મેલડી, અટક્યાને ઉકેલનારી અને મેલાના મૂળ કાઢનારી ઉક્તાની માં મેલડી. દીકરી સાંભળ, હવે હું જેમ કહું એમ તું કરજે. હા માડી, તમે કયો એમ કરશું. દીકરી મારા કુળે મને તારી સાથે દાઈજામાં મોકલી હતી એટલે મારે આવવું પડ્યું. મને મોકલી હતી એટલે હું નક્કી થઈને આવી છું. એ બાબાની પાછળ કોઈ વંશ નહોતો અને વસ્તાર વિનાની મારી પૂજા કોણ કરશે એમ સમજીને એ બાબાએ મને કાપડામાં દઈ દીધી. દીકરી વઢવાણ પાસે એક પાણીની વાવ છે, તેમાં વાજતે ને ગાજતે મારી પધરામણી કરજે. હવે હું અહીંયા નહીં રહી શકું. અને હા દીકરી, તારા હાથેથી મારી સ્થાપના કરજે. આખું એ જગત મને નકટી વાવની મેલડી તરીકે ઓળખશે. હું ભક્તોના ધાર્યા કામ પાર પાડીશ. હું લોઢાના દાંતવાળી માં મેલડી. આ